હેલો એવરીવન, મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું જામ। આ જામ બજારમાં મળતા જામ જેવો સરસ બને છે અને ટેસ્ટમાં એના કરતાં પણ સારો બને છે તથા ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં તૈયાર થાય છે। આ જામ આપણે 3 જ વસ્તુની જરૂર પડે છે બનાવવામાં। એના માટે મેં 700 ગ્રામ જેવા એપલ લીધા છે। આ એપલ જ્યુસી હોવા ખૂબ જ જરૂરી છે। એપલ પોચા હોય એવા આપણે નથી લેવાના। એના જોડે મેં એક બીટ લીધું છે। બીટ વજનમાં 120 ગ્રામ જેવું હતું અને એમાં ગળપણ માટે મેં સાકરનો પાવડર લીધો છે। સાકરનો પાવડર મેં હાફ વાટકી જેટલો જ લીધો છે। તો એના માટે મેં એપલ અને બીટ સારી રીતે છોલી અને નાના ટુકડા કરી લીધા છે અને એમાં હાફ ગ્લાસ પાણી નાખી અને આપણે એને 5 વિસલ બોલાવી લઈશું। કુકરમાં વિસલ બોલાવવાથી બીટ સરસ સોફ્ટ થઈ જાય છે। હવે આપણે એમાં બ્લેન્ડરથી સરસ પલ્પ તૈયાર કરી લઈશું। તો સરસ પલ્પ તૈયાર થઈ ગયો છે। હવે આ પલ્પને એક પેનમાં આપણે ગળણીથી ગાળી લઈશું જેથી કરી પલ્પની સ્મૂથ પેસ્ટ તૈયાર થાય અને જો અંદર કોઈ ટુકડા કે રહી ગયા હોય તો એ ગળણીમાં ઉપર રહી જાય। આ રીતે મેં બધો જ પલ્પ ગાળીને તૈયાર કરી લીધો હતો। ત્યારબાદ એમાં સાકર એડ કરી લો ટુ મીડિયમ ફ્લેમ પર એને કોન્સ્ટન્ટ હલાવતા જઈશું। આ પલ્પને આપણે થીક ન થાય ત્યાં સુધી કોન્સ્ટન્ટ હલાવવાનો છે। ધીરે ધીરે એ થીક થવા લાગશે। તો હવે તમે જોઈ શકો છો કે પલ્પ ઉકળવા લાગ્યો છે। આ સ્ટેજ પર લીડ કે ઢાંકણ રાખવું ખૂબ જરૂરી છે કારણ કે એનામાંથી ઉડતા છાંટાથી ઘણીવાર ડજાય છે। તો ઢાંકણને પ્રોટેક્શન તરીકે રાખીને આપણે ધીરે ધીરે હલાવી જઈશું। તો ધીરે ધીરે એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે સારી એવી થીક થવા લાગી છે। આ જામ ટેસ્ટમાં ખૂબ જ સારો બને છે। બાળકોને તમે બ્રેડ પર કે રોટલીમાં જામ લગાવી રોલ કરીને આપી શકો છો। તમે આ જામ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવો બને છે મને કમેન્ટ બોક્સમાં જણાવજો। તો એને ધીમે ધીમે હલાવતા જ જવાનું છે। હવે આપણે એમાં 1 ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું। લીંબુનો રસ પ્રિઝર્વેટિવનું કામ કરે છે તથા લીંબુનો રસ એડ કરવાથી જે કન્સિસ્ટન્સી છે એ બજારમાં મળતા જામ જેવી જ આવે છે અને લીંબુ એડ કરવાથી જામ લાંબો સમય સુધી બગડતો નથી। લીંબુ એડ કર્યા પછી આપણે કોન્સ્ટન્ટ એને હલાવતા જ જવાનું છે। તો તમે જોઈ શકો છો કે વાસણથી જામ છૂટો પડવા લાગ્યો છે અને એની કન્સિસ્ટન્સી પણ બરાબર થઈ ગઈ છે। આ જામ મહિનાઓ સુધી બગડતો નથી। કોન્સ્ટન્ટ હલાવતા જ જવાનું છે એને। આ જામ બાળકોને ખાવા માટે ખૂબ જ હેલ્ધી બને છે કેમ કે એમાં બીટનો ઉપયોગ કર્યો હોવાથી એમાં હિમોગ્લોબિન હોય છે તો હેલ્થ માટે ખૂબ જ સારું છે। તો બસ આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। બસ તો આપણો જામ તૈયાર છે અને એને કોઈ પણ કાચના વાસણમાં તમે મૂકી અને ફ્રીજમાં લાંબો સમય સુધી સાચવી શકો છો। તો આવી જ સરસ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં જેથી નવી નવી હેલ્ધી રેસીપીના નોટિફિકેશન તરત મળે તમને।